गुड आफ्टरनून विद्यार्थी मित्रों, दर्शन स्कूल यूट्यूब चैनल में आप सबनो फरी एक बार हार्दिक स्वागत है। आप समाज में नौ धोरण नौ नी अंदर आगे लेक्चर में राष्ट्रपति विषय माहिती मेळवी हती। हवे एना कार्य अने सत्ताओ एने कई मळेली होय ने एना विषे जाणवानुं छे। आपणे आगळ जोई गया था कि राष्ट्रपति नुं कार्य शुं, एमनी निमणूक कई रीते करवामां आवे छे, बराबर कोना द्वारा शुं चूंटाय छे, पछी अहींया आपणे कार्य अने सत्ता विषे माहिती मेळवानी छे कि एनो कार्य शुं होय छे। आगळ आपणे जेटला पण टॉपिक्स एम छे ने एमां राष्ट्रपतिनी जे जे कार्यवाही हती ने ए बधी आवती हती वच्चे वच्चे, के राष्ट्रपति नु कार्य आ जगह एनी सही जोए छे, एनी मोहर जोती होय छे, बराबर, तो ज ई छे ने कोई पण पत्र छे ए पास थाय छे, अथवा तो कोई पण ठराव छे मंजूर थाय छे, खरडो मंजूर थाय छे, कायदो बने छे। आ बधी माहिती आपणे आगळ जेटला पण टॉपिक्स आव्या एमां जोया हता, बराबर। अहींया एनी सत्ता अने एना कार्य विशेनी माहिती आपेली छे के एनुं कार्य अने सत्ता शुं छे, कई कई सत्ता मळेली छे, एटले के ए एनी अंदर में कया कया कार्य थई शके छे, पेलू छे ने एनु कार्य, बराबर, ने सत्ता। ए बन्ने में पेलू आवे छे लोकसभा में छे ने बहुमती धरावता पक्षना नेतानी निमणूक वडाप्रधान तरीके करे छे, बराबर। हवे जो लोक एटले लोकसभा में छे ने जे पण बहुमती बहुमत धरावता होय, बराबर, ए पक्षना नेताओनी निमणूक करवामां आवे पेला, ने ए निमणूक द्वारा कोने सॉरी वडाप्रधान तरीके छे ने चूंटवामां आवे छे, बराबर, वडाप्रधान तरीके करे छे। एटले वडाप्रधान तरीके लोकसभानी अंदर बहुमती धरावता पक्षना नेताओनी छे ने ए शुं करवामां आवे छे, इलेक्शन करवामां आवे छे। ई सिवाय वडाप्रधाननी वात करे छे के वडाप्रधाननी सलाह मुजब छे ने प्रधानमंडळमां अन्य प्रधानोनी निमणूक करे छे, एटले के प्रधानमंडळनी अंदर जे बीजा पण मंत्री होय छे एनी कोना द्वारा, तो के वडाप्रधाननी सलाह मुजब ज थाय छे, बराबर। संरक्षण दळोना सर्वोच्च वडा तरीके राष्ट्रपतिने मानवामां आवे छे। हवे राष्ट्रपतिने कार्य एक ए पण छे अहींया के ए छे संरक्षण दळ तरीके पण काम करे छे, बराबर, देशनुं कोई पण संरक्षण एटले के रक्षा माटेनुं जे पण कार्य होय ने राष्ट्रपति करे छे, अने सर्वोच्च वडा तरीके पण एटले सौथी मोटा वडा, बराबर, नेता तरीके पण राष्ट्रपतिने गणवामां आवे छे। हवे अन्य राष्ट्रो सामे छे ने युद्ध जाहेर करवानी जो एना कार्यो क्या क्या छे, तो राष्ट्रपति छे ने बीजा कोई पण राष्ट्र अथवा कोई पण देश साथे लड़ाई करवी के नहीं, बराबर, चढ़ाई करवी के नहीं, ए सामे लड़वू के नहीं, एना माटे के नी पण सत्ता राष्ट्रपति ने आपेली छे। एटले के अन्य राष्ट्रो सामे युद्ध जाहेर करवानी, पछी युद्ध बंद पण करावानी सत्ता एनी पासे ज रहेली छे। संधि करवानी कोई साथे छे ने आपणे समाधान करवू छे, कोई देश साथे करवू छे, कोई राज्य कोई पण बीजा इंटरनेशनल देश साथे आपणे संधि एटले के समाधान करवानुं कार्य छे ने ए पण कोण करावे छे, राष्ट्रपति करावी शके छे। आ बधी सत्ताओ छे ने ए राष्ट्रपतिने मळेली छे। हवे एनी निमणूक एटले एनी अंदरमां केनी केनी निमणूक करवामां आवे छे, राष्ट्रपति कोनी कोनी निमणूक करी शके छे, तो एक छे ने राज्यपाल नी करी शके निमणूक, बराबर, पछी सर्वोच्च अदालतोना वरिष्ठ न्यायमूर्तिओनी पण छे ने ए शुं करी शके छे, निमणूक करी शके छे। एटर्नी जनरल चूंटणी पंचना मुख्य चूंटणी अधिकारीओ, बराबर, आगळ बधा आवेला हता आपणे, जाहेर सेवा आयोगना अध्यक्षो अने एना सभ्योनी, भारतना राजदूतोनी, आ बधानी निमणूक कोण करे छे, राष्ट्रपति करे छे, बराबर। एने एवो होदो मळेलो छे, सत्ता मळेली छे के जेमनी अंदर ए बधा कार्योने युद्धने बंद कराई शके छे, युद्ध कराई शके छे, बराबर। ई सिवायना जे पण अधिकारीओ छे एनुं पण पसंदगीने निमणूक कोना द्वारा थाय छे, राष्ट्रपति द्वारा थाय छे। आवी रीतना राष्ट्रपतिनो कार्य छे, कार्य अने सत्ता मळेली छे। ए सिवाय कई कई सत्ताओ राष्ट्रपति पासे रहेली छे, तो एक छे गुनेगारने माफी आपवानी, कोई पण गुनेगार होय छे जे सर्वोच्च अदालत सुधी पहोंचे छे एने माफी आपवानुं काम पण कोनुं छे, राष्ट्रपतिनुं छे। फौजदारी गुनानी सजानी मुदत घटाडी पण शके छे, जे पण अदालतोमां छे ए फौजदारी अदालतोमां जे पण केस लड़ातो होय एनी मुदत पण ए घटाडी शके छे। तेना अमलने मोकूफ राखवानी, जे एनुं इम्प्लिमेंटेशन थतुं होय, कोईने सजा के दंड फटकारवामां आवेलो होय तो एने पण मोकूफ राखवानी सत्ता राष्ट्रपति पासे रहेली छे। सत्तानुं स्वरूप के प्रमाण बदलवानी सत्ता राष्ट्रपतिने छे, बराबर, कोई पण सत्ता छे एनुं स्वरूप बदली शके छे, बराबर, इन्फ्रास्ट्रक्चर पण बदली शके छे। आ बधी
જે પણ નીતિ નિયમો છે એ પણ એને બદલવાની સત્તા રાષ્ટ્રપતિ ને રહેલી છે. આ બધી સત્તા કોના અંડર માં થાય છે? રાષ્ટ્રપતિ જ કરે છે, બરાબર. સંસદના બંને ગૃહોની બેઠકો બોલાવવાની આવે છે, પણ સંસદના બંને ગૃહ આવ્યા આપણે લોકસભા અને રાજ્યસભા, એ બંનેની બેઠક બોલાવવાની સત્તા પણ કોને મળેલી છે? રાષ્ટ્રપતિને મળેલી છે. પછી એને પણ મુલતવી રાખી શકે છે. પછી લોકસભાને બરખાસ્ત કરવાની સત્તા, હવે જે લોકસભા છે બરાબર, એની પણ મુદત આપેલી હતી આપણે આગળના ટોપિકમાં, તો એને પણ બરખાસ્ત કરવાની સત્તા કોની પાસે રહેલી છે? રાષ્ટ્રપતિ પાસે. આ રીતના જે પણ કાર્યો અને સત્તાઓ મળેલી છે, જે એ તમને આપણે ઇન ડિટેલ સમજી ગયા. હવે જો આગળ બીજું રાષ્ટ્રપતિની કઈ કઈ રીતે કામગીરી થાય છે, તો એક છે જો યુદ્ધ, પછી બાહ્ય આક્રમણ કે સશસ્ત્ર આંતરિક બળવાથી ભારત કે ભારતના કોઈ ભાગની સલામતી સામે ભય ઉભો થાય તો તેઓ કટોકટીની સ્થિતિ જાહેર કરી શકે છે. હવે કોઈ પણ આપત્તિ કે કોઈ યુદ્ધ આપણા દેશની અંદર થઈ ગયું, બરાબર, તો એ કટોકટીની પરિસ્થિતિમાં પોતાનો નિર્ણય આપી અને ત્યાં જ બધી પરિસ્થિતિને સ્ટોપ કરી શકે છે. એ સત્તા પણ રાષ્ટ્રપતિની છે, બરાબર. એટલે પોતાનો નિર્ણય રજૂ કરી શકે છે આપણા દેશ માટે. આવી રીતના રાષ્ટ્રપતિ છે ને એ રાષ્ટ્રપતિનું શાસન સ્થાપી શકે છે, બરાબર. હવે કોઈ પણ રાજ્ય ના પ્રધાનમંડળને બરતરફ કરીને રાજ્યની અંદર છે ને રાષ્ટ્રપતિનું શાસન સ્થાપી શકે છે. એટલે કોઈ પણ રાજ્યમાં પોતે પોતાનું શાસન કરી શકે છે, પણ કયું? રાષ્ટ્રપતિનું શાસન, બરાબર. આ એને છે ને સત્તા મળેલી હોય છે રાષ્ટ્રપતિને. પણ એ પણ ઘણા બધા છે એ શપથ લેવડાવે છે, બરાબર. ઈ સિવાય એને ખુદે પણ શપથ લીધેલી હોય છે કે એ જ્યારે પણ હોદ્દા ઉપર હશે ને તો ત્યારે દેશના જે પણ નાગરિક છે એમના માટે સમાન હશે અને લોકો માટે એ સારા કાર્યો કરશે અને વફાદાર રહેશે એના હોદ્દા માટે. તો આવી રીતના રાષ્ટ્રપતિના કાર્યો અહીંયા તમને દર્શાવેલા છે. એમના પછી આવે છે ઉપરાષ્ટ્ર પ્રમુખ. હવે ઉપરાષ્ટ્ર પ્રમુખ ક્યારે એની નિમણૂક થાય છે? તો કે પેલા જ્યારે કોઈ પણ રાષ્ટ્રપતિ છે ને ગેરહાજર હોય કે રાષ્ટ્રપતિની હાજરી ન હોય ને ત્યારે ઉપરાષ્ટ્રપતિ છે ને એનો હોદ્દો સંભાળી લે છે, બરાબર. તો આવી રીતના ઉપરાષ્ટ્ર પ્રમુખનું સત્તા અને એની હોદ્દેદારી સ્ટાર્ટ થઈ છે. તમને શું કીધું છે કે ગેરહાજરી કોની હોય છે? રાષ્ટ્રપતિની. એની જગ્યાએ ઉપરાષ્ટ્રપતિ હોદ્દા ઉપર આવી જાય છે. એટલે કે એ પોતાની ફરજ છે ને કોના વતી નિભાવે છે? રાષ્ટ્રપતિ બદલ પોતાની ફરજ નિભાવવા વાળું કોણ બની ગયું? હવે ઉપરાષ્ટ્રપતિ. હવે એની પણ છે ને નીતિ નિયમો છે કે એની ચૂંટણી કઈ રીતે થાય છે? તો કે જે બંને ગૃહો હતા ને આપણે આવ્યા હતા આગળ, એ બંને ગૃહોના સભ્યોના બનેલા મતદાન મંડળ, એટલે એ બે ગૃહના મતદાન મંડળને ભેગું કરી પછી મતદાન કરવામાં આવે ને એના દ્વારા ઉપરાષ્ટ્ર પ્રમુખને છે ને ચૂંટવામાં આવે છે. આવી રીતના ઉપરાષ્ટ્ર પ્રમુખની ચૂંટણી પણ થાય છે. બીજું, એ ભારતીય નાગરિક હોવો જોઈએ અને 35+ એની ઉંમર હોવી જોઈએ, બરાબર. ભારતીય નાગરિક આ છે ને બધીમાં આવેલું છે ને એની એજ કેટલી હોવી જોઈએ? 35+, એટલે કે 35 વર્ષ કે તેથી વધારે વયની વ્યક્તિ છે ને ઉપરાષ્ટ્રપતિ માટે હોદ્દેદાર ધરાવવા માટે ઉમેદવારી કરી શકે છે, બરાબર. આવી રીતના ઉપરાષ્ટ્રપતિની નિમણૂક થાય છે. એ સિવાય એ 5 વર્ષની હોય છે, બરાબર. એની મુદત જેવી રીતના આગળ આપણે 6 વર્ષ આવી હતી, બરાબર, કેમાં આવી હતી? જે વિધાનસભા હતી એવી જ રીતે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિની નિમણૂક 5 વર્ષ માટેની હોય છે. એટલે દરેકની અલગ અલગ હોદ્દેદારીની નિમણૂક થાય છે. હોદ્દાની રૂએ તો તેઓ છે ને રાજ્યસભાના સભાપતિ પણ કહેવાય. હવે હોદ્દા પ્રમાણે છે ને એ રાજ્યસભાના શું કહેવાય છે? સભાપતિ તરીકે પણ છે ને ઓળખાય છે. આવી રીતના ઉપરાષ્ટ્ર પ્રમુખ પોતાની હોદ્દેદારી નિભાવે છે, બરાબર. એ સિવાય રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું ઉપરાષ્ટ્રપતિને આપે છે. એટલે કે છે ને જ્યારે રાષ્ટ્રપતિ પોતે રાજીનામું આપી જઈને પોતાના હોદ્દા ઉપરથી, ત્યારે એ રાજીનામું છે ને કોને આપે છે? ઉપરાષ્ટ્રપતિને આપે છે અને ઉપરાષ્ટ્રપતિને સોંપે છે, બરાબર. એટલે એ પછી હોદ્દેદારી આને મળી જાય છે. હવે રાષ્ટ્રપતિ જ્યારે ગેરહાજર હોય ત્યારે ઉપરાષ્ટ્રપતિને તેનો હોદ્દેદારી અને રાજીનામું પણ મળી જાય. એટલે કે રાજીનામું સોંપે છે રાષ્ટ્રપતિ, મળે છે ઉપરાષ્ટ્રપતિને. આવી રીતના એની એક કાર્ય ને એક રોલ છે જે આપણા સરકારની અંદર છે. કેનો? તો કે ઉપરાષ્ટ્રપતિનો. હવે એના પછી આવે છે વડાપ્રધાન. તો વડાપ્રધાન રાષ્ટ્રની અંદર એનું શું કાર્ય છે ને સરકાર માટે એ કઈ રીતે કામગીરી કરે છે, બરાબર. સરકાર તરીકે એની કામગીરી શું છે? તો રાષ્ટ્રપતિ
राष्ट्र माटे वडाप्रधान नी फरज जो लायका तो आपणे हवे अभ्यास राष्ट्रपति से आपणे જોઈ ગયા હવે એના પછી ઉપરાષ્ટ્રપતિ અને હવે વડાપ્રધાન આવે છે વડાપ્રધાન ની નિમણૂક કઈ રીતે થાય છે અને એની કામગીરી શું છે સરકાર તરીકે તો આપણે ખ્યાલ છે કે દરેક દેશની અંદર એક કોણ હોય છે વડાપ્રધાન હોય છે બરાબર એ રાષ્ટ્રપતિ થી નીચું પણ વડાપ્રધાન નું કાર્ય પણ ખૂબ વધારે હોય છે મુખ્ય મુખ્ય માનવામાં આવે છે દેશની અંદર એની પણ એજ લિમિટ હોય છે નીતિ નિયમો એના પણ અલગ જ રાખવામાં આવેલા છે એક વાસ્તવિક કારોબારી વડા તરીકે છે ને કાર્ય કરે છે કોણ વડાપ્રધાન બરાબર એટલે કારોબારી નું જે પણ વહીવટ છે ને એ કોણ સંભાળે છે વડાપ્રધાન પોતે પોતાના હાથમાં લે છે એના હસ્તગત માનવામાં આવે છે બીજું લોકસભામાં જેટલા પણ બહુમતી પક્ષના નેતા હોય છે એ લોકોની સર્વમાન્ય એટલે કે એ બધાની પરમિશનથી જ વડાપ્રધાનની શું કરવામાં આવે છે સિલેક્શન અને મતદાન કરવામાં આવે છે એટલે કે એના વડા તરીકે કામ કરે છે વડાપ્રધાન એના પછી આપણે ચૂંટણીની વાત કરીએ તો રાષ્ટ્રપતિ છે ને એ ઔપચારિક રીતે વડાપ્રધાનની ચૂંટણી કરે છે એનું સિલેક્શન કરવામાં આવે છે અને લાસ્ટમાં પ્રધાનમંડળના સભ્યની નિમણૂક વડાપ્રધાનની સલાહ અનુસાર ઔપચારિક રીતે રાષ્ટ્રપતિ કરે છે મેં તમને કીધું એમ કે એક પ્રધાનમંડળ હતું હોય છે બરાબર એ પ્રધાનમંડળની પરમિશનથી રાષ્ટ્રપતિ દ્વારા કોની ચૂંટણી કરવામાં આવે છે વડાપ્રધાનની એવી રીતના વડાપ્રધાનને ચૂઝ કરવામાં આવે છે સિલેક્ટ એની નિમણૂક કરવામાં આવે છે એ પછી એ ખાતાઓની વહેંચણી પણ છે ને કરે છે પણ રાષ્ટ્રપતિ જે પણ ખાતાઓનું કામ કાર્યકાળ છે પછી જે કાર્યની વહેંચણી છે એ બધા વડાપ્રધાને પોતાની અંદરમાં જ કરવું પડે છે એટલે એને પણ સત્તા અને હોદ્દાઓ મળેલા હોય છે હવે જુદા જુદા ખાતાઓની કામગીરીઓનું સંકલન દેખરેખ કોઈ પણ ખાતું છે બરાબર અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ છે ને ખાતા હોય છે હવે એ બધા ખાતાઓનું દેખરેખનું સંચાલનનું નિયમનનું કાર્ય પણ વડાપ્રધાન પોતે જ કરે છે બરાબર એને હોદ્દો મળેલો હોય છે કે અલગ અલગ જગ્યાએ ખાતાઓમાં પોતાની દેખરેખ રાખે અને એનું સંચાલન પોતે કરે એ સિવાય નીતિ વિષયકનો નિર્ણયો એટલે કોઈ પણ નીતિ નિયમો ચેન્જ કરવો હોય છે એના વિશેના નિર્ણયો હોય છે એ કોણે કરવાના હોય છે વડાપ્રધાને પોતે જ એના અંડરમાં રહીને બધા કરે છે બરાબર એટલે અલગ અલગ પહેલા તો શાખાઓની વહેંચણી કરે છે પછી સંચાલન અને નિયમન કરે છે કંટ્રોલિંગ કરે છે અને નીતિ વિષયક નિર્ણયો પણ કોના હાથમાં હોય છે વડાપ્રધાનના પોતાના હાથમાં હોય છે આવી રીતના વડાપ્રધાન પોતાની કામગીરી કરે છે લાસ્ટમાં તમને વડાપ્રધાન પ્રધાન ક્યાં ક્યાં ખાતાનું પોતાની હાથે નેતૃત્વ કરે છે તો પેલા તો છે ને એક કેબિનેટ કક્ષાના પ્રધાનોને એ છે ને નેતૃત્વ કરે છે હેન્ડલિંગ કરે છે રાજ્ય કક્ષાના પ્રધાનોનું કરે છે નાયબ પ્રધાનોનું કરે છે ને ત્રિસ્તરીય પ્રધાનમંડળ હોય ને એનું નેતૃત્વ વડાપ્રધાન પોતાના હાથમાં લે છે એટલે કે એ લોકોનું જે પણ કામગીરી છે કારોબાર છે એ વડાપ્રધાનના હાથમાં હોય છે વડાપ્રધાન સંઘના બંને ગૃહોમાંથી કોઈ પણ એક ગૃહના સભ્ય હોવા જરૂરી છે કોઈ પણ બે વડાપ્રધાન પછી હવે રાજ્ય માટે કાર્ય કરવાને લીધે રાજ્યપાલની નિમણૂક કરવી જરૂરી છે બરાબર હવે રાજ્યપાલ માટે લાયકાત શું જોઈએ છે એની કામગીરી શું શું હોય છે એની સત્તા કઈ રીતે હોય છે એ વિશેની માહિતી અને અભ્યાસ કરવો આપણા માટે જરૂરી છે હવે રાજ્યપાલની વાત આવે છે તો રાજ્યપાલ છે ને એને બીજું ગવર્નર પણ કહેવામાં આવે છે બરાબર મુખ્ય પ્રધાન અને પ્રધાનમંડળના સભ્યનો સમાવેશ રાજ્યની કારોબારીમાં થાય છે એક તો મુખ્ય પ્રધાન કીધું છે ને બીજું શું કીધું છે તમને પ્રધાનમંડળ આ બંનેને સભ્યોનો સમાવેશ રાજ્યની કારોબારીમાં થાય છે એટલે આ બંનેનો સમાવેશ કેની અંદર થાય છે રાજ્યની કારોબારીમાં થાય છે બરાબર જે રાજ્યપાલના હસ્તકે થાય છે બરાબર હવે આગળ જો કે રાજ્યમાં સર્વોચ્ચ સ્થાને રાજ્યપાલની નિમણૂક કેન્દ્રીય પ્રધાનમંડળની સલાહ મુજબ રાષ્ટ્ર પ્રમુખ દ્વારા કરવામાં આવે છે હવે એની નિમણૂક કોના દ્વારા થાય છે તો કે રાષ્ટ્ર પ્રમુખ દ્વારા પણ કઈ રીતે રાજ્યપાલની નિમણૂક કેન્દ્રીય પ્રધાનમંત્રીની સલાહથી સલાહ કોની હોય છે કેન્દ્રીય પ્રધાનમંત્રીની છે ને સલાહ હોય છે અને નિમણૂક કોણ કરે છે અને નિમણૂક કોના રાષ્ટ્ર પ્રમુખ દ્વારા છે ને રાજ્યપાલની કરવામાં આવે છે
બરાબર આવી રીતના એની નિમણૂક થાય છે કોની રાજ્યપાલની કે જે રાજ્યનો કારોબાર છે ને પોતાની માથે લે છે આગળ તમને બીજું શું કીધું છે કે રાજ્યપાલની નિમણૂક સામાન્યતઃ 5 વર્ષની હોય છે આની પણ છે ને નિમણૂકની મુદત કેટલી કીધી છે 5 વર્ષની કીધી છે બરાબર એટલે 5 વર્ષ સુધી પોતાની કામગીરી કરી શકે છે એ સિવાય એ હોદા પર રહી શકે છે અને હોદા પરથી દૂર કરી શકાય પણ છે બરાબર એવું નથી કે હોદા ઉપર તો છે તો પછી એ દૂર ન થઈ શકે એ હોદા ઉપરથી ને દૂર પણ કરવામાં આવે ત્યારે જ્યારે પણ એની કામગીરી ઉપર કંઈ પણ વફાદારી ન દેખાતી હોય કે કોઈ નેતા કે કોઈ પણ એવો પક્ષ લઈ લે કે જે બંધારણની જોગવાઈને ભંગ કરતો હોય તો ત્યારે રાજ્યપાલને પણ સજા કરવામાં આવે છે અને એના હોદામાંથી પણ એને દૂર કરી શકાય છે ત્યારે બીજું તેઓ રાજ્યના છે ને એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષ તેમજ સભ્યોની નિમણૂક કરે છે હવે એક તો એડવોકેટ જનરલની નિમણૂક કરે છે એડવોકેટ જનરલની નિમણૂક કરે છે અને જાહેર સેવા આયોગના જે અધિકારીઓ હોય ને એની નિમણૂક કરવાનું કામ કોનું છે રાજ્યપાલનું છે આવી રીતના એ પોતાની કામગીરી છે ને સારી રીતે નિભાવે છે બરાબર એના હોદામાં રહીને એને સત્તા મળેલી હોય છે કે એ લોકો રાજ્યપાલ એડવોકેટ જનરલ અને જાહેર સેવા આયોગમાં જોડાયેલા લોકોને શું કરે છે નિમણૂક કરી શકે છે બીજું તમને એની ઉપર છે ને વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપતિ તેમની સાથે ચર્ચા વિમર્શ કરે છે બરાબર હવે રાજ્યની વડી અદાલતમાં કોઈ પણ ન્યાય માટે ન્યાયતંત્ર ઊભું છે બરાબર એટલે કે ન્યાયતંત્રની જે પણ બાબતો હોય તો ત્યારે છે ને ચર્ચા વિમર્શ રાષ્ટ્રપતિ કોની સાથે કરે છે રાજ્યપાલ સાથે જ કરે છે બરાબર એટલે આવી રીતના એને સત્તા પણ મળેલી હોય છે બીજું રાજ્યની વિધાનસભાની બેઠકો બોલાવી હવે જે વિધાનસભા છે રાજ્યની આપણે આગળ આવી હતી વિધાનસભા ને વિધાન પરિષદ વિધાનસભા છે ને એની બેઠક બોલાવવાનું કામ કોનું રાજ્યપાલનું છે પછી વિખેરી પણ શકે છે પછી વટહુકમ બહાર પાડવો તો એ પણ એના હાથમાં છે ધારાસભાને પસાર કરે ખરડાને કાયદા તરીકે મંજૂર કરવાનો હવે જે પણ ધારાસભાની અંદર ખરડો છે એને કાયદામાં ફેરવવાની જે જોગવાઈઓ છે એ પણ કોના હાથમાં હોય છે તો કે રાજ્યપાલ એટલે કે રાજ્યપાલ દ્વારા જ ખરડામાંથી કાયદો બને છે ને મંજૂર થાય છે આગળ એવી રીતના ઔપચારિક સત્તા છે ને કોને મળેલી છે રાજ્યપાલને પોતે મળેલી છે બરાબર આવી રીતના રાજ્યપાલ પોતાની કામગીરી કરે છે રાજ્યની અંદર બીજું પરંતુ હોદા ગ્રહણ કર્યા પછી તેઓએ સક્રિય રાજકારણથી પર રહીને તટસ્થ ને નિષ્પક્ષ રહીને ફરજો બજાવવાની છે હવે થાય એવું કે કોઈ પણ રાજ્યની અંદર એ કાર્યરત હોય બરાબર કોઈ પણ પાર્ટી ના હોય પણ એમને તટસ્થ અને નિષ્પક્ષ થઈને છે ને કાર્ય કરવું પડે છે બરાબર આજે તટસ્થ ને નિષ્પક્ષ એટલે શું તો કે ભાઈ પોતે કોઈ પણ ડિસિઝન લઈને એની ઉપર છે ને મજબૂત હોવા જોઈએ અને કોઈનો પક્ષ નહીં લેવાનો બરાબર એનો કામ શું છે તો કે દરેક લોકોનો નિષ્પક્ષ એટલે કે કોઈનો પક્ષ લીધા વિનાનું કાર્ય કરવું પણ રાજ્યપાલ કોઈનો પક્ષ લઈ ન શકે બરાબર એ બધાને સમાન રાખવાના ન્યાય આપવાનો અને કોઈને એવું પણ ન થવું જોઈએ કે કોઈ પક્ષપાત કરે છે ઊભું કરે છે બરાબર આવી રીતના છે એક જાતનું રાજકારણ પણ એની અંદર પણ છે ને નિષ્પક્ષતા કહી છે એ નિષ્પક્ષતા રાખવાની અને તમારો જે પણ ડિસિઝન ને નિર્ણય હોય ને એ પણ તમારી ઉપર જ ડિપેન્ડ હોવો જોઈએ એટલે કે રાજ્યપાલ ઉપર ડિપેન્ડ કરે છે કે કઈ રીતે લે છે ડિસિઝન અને એની ઉપર કઈ રીતે બધા છે ને ખરડાઓ કાયદામાં ફેરવાય છે આવી રીતના રાજ્યપાલ અહીંયા છે પોતાની કામગીરી અલગ અલગ રીતે વેચેલી છે અને પોતે તમારા હોમવર્કમાં સ્વાધ્યાય માંથી પ્રશ્ન 3જાનો 1-4 સવાલ જવાબ છે ને પ્રશ્ન જવાબ એ એક વાર લખી ને ભાગા કરો ને બધા ફરજિયાત હોમવર્ક કમ્પ્લીટ કરી નાખો